Previous. હેલો ફ્રેન્ડ્સ, આગળના લેક્ચરની અંદર આપણે આલેખ અને આકૃતિનું મહત્વ સમજ્યા. ત્યાર પછી આપણે આજે ચેપ્ટર 1નો જ ત્રીજો પ્રશ્ન, આલેખ અને આકૃતિ જ્યારે આપણે દોરીએ છીએ ત્યારે ધ્યાનમાં રાખવાની બાબતો કેટલીક છે, આપણે એને સમજવાનો પ્રયત્ન કરીએ. તો આપણો આગળનો જ સવાલ છે, આલેખ અને આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો સમજાવો. તો મુખ્યત્વે 6 બાબતો એવી છે કે જે તમારે આલેખ અને આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવી પડે, જેની આપણે આજે ચર્ચા કરીએ. તો તેમાં પ્રથમ બાબત છે કે આલેખ કે આકૃતિના પ્રકારની પસંદગી અને રજૂઆત. હવે આલેખ કે આકૃતિ જ્યારે તમે દોરો છો ત્યારે તમને બેઝિક ખ્યાલ હોવો જોઈએ કે આલેખ કે આકૃતિ છે એ હંમેશા અનુસૂચિ ઉપરથી દોરવામાં આવે છે. તો હવે આલેખ અને આકૃતિના ઘણા બધા પ્રકારો પડે છે, જેની આપણે આગળના લેક્ચરની અંદર ચર્ચા કરશું. પણ જે અનુસૂચિ તમને આપેલી છે એ અનુસૂચિ પરથી તમારે એ નક્કી કરવું પડે છે કે તમે કયા પ્રકારની આકૃતિ કે આલેખ દોરશો. એના માટેના એક્ઝામ્પલની વાત કરીએ તો જો તમારી પાસે અનુસૂચિની અંદર એક જ પ્રકારની માહિતી આપેલી હોય તો ત્યારે તમે તેની રજૂઆત સાદી સ્તંભાકૃતિ દ્વારા કરી શકો છો. પણ જો તમારી પાસે અનુસૂચિની અંદર 2 પ્રકારની માહિતી છે તો ત્યારે તમારે આકૃતિના કયા પ્રકારની પસંદગી કરવી પડશે? તો કે 5 પાસેની સ્તંભાકૃતિ. અને જો તમારી પાસે અનુસૂચિની અંદર 2 કે તેથી વધારે પ્રકારની માહિતી હોય તો ત્યારે તમે એની રજૂઆત 2 રીતે કરી શકો છો. એક છે વિભાજિત સ્તંભાકૃતિ અને બીજું છે વૃત્તાંશ આકૃતિ. તો કહેવાનો મતલબ એ છે કે જ્યારે તમે આલેખ દોરવાની કે આકૃતિ દોરવાની શરૂઆત કરો છો ત્યારે તમારે આપેલી અનુસૂચિ પરથી એને બંધ બેસતો આલેખ દોરવો પડે છે. માટે પ્રથમ મુદ્દો આપણો એ થયો કે આલેખ કે આકૃતિના પ્રકારની પસંદગી અને રજૂઆત. ત્યાર પછી બીજો મુદ્દો છે સ્કેલમાં. મતલબ કે જ્યારે તમે આલેખ દોરો છો, આલેખના પ્રકારની પસંદગી કરી લીધી, ત્યાર પછી તમારે આગળનો મુદ્દો આવશે સ્કેલ માપ નક્કી કરવું. હવે સ્કેલ માપ કઈ રીતે નક્કી કરવું? તો કે એના કોઈ ચોક્કસ કે ફિક્સ ક્રાઇટેરિયા આપવામાં આવેલા નથી. પણ એક બાબત અત્રે ઉલ્લેખનીય છે કે આલેખનું સ્કેલ માપ કેવું હોવું જોઈએ? તો કે આલેખનું સ્કેલ માપ એવું હોવું જોઈએ કે જેનાથી આલેખ અતિશય નાનો કે અતિશય મોટો ન થઈ જાય. આલેખ હંમેશા માપસરનો રહેવો જોઈએ. કેમ? તો કે એનું કારણ છે કે અતિશય નાનો કે અતિશય મોટો આલેખ પોતાની ધારી અસરકારકતા ઉપજાવી શકતો નથી. માટે આલેખનું સ્કેલ માપ હંમેશા ચોકસાઈપૂર્વકનું હોવું જોઈએ. ક્લિયર? ત્યાર પછી ત્રીજો મુદ્દો છે કે આલેખ અને આકૃતિ જે તમે દોરો છો તેમાં ધરી પરની વિગતો તમારે ચોકસાઈપૂર્વક સ્પષ્ટપણે દર્શાવવી પડે. આલેખ અને આકૃતિ હંમેશા એક્સ અને વાય આમ 2 ધરી પર દર્શાવવામાં આવે છે. તો આ એક્સ ધરી પર કઈ બાબતો અને વાય ધરી પર કઈ બાબતો દર્શાવવો છો એ તમારે નક્કી કરવાનું છે. તો એના એક એક્ઝામ્પલની ચર્ચા કરું. અનુસૂચિમાં તમારી પાસે 2 પ્રકારની માહિતી આપેલી હશે. એક હશે ચલ અને એક હશે અચલ. તો જે ચલ રાશિ છે જેમાં પરિવર્તન થાય છે, વસ્તી, કૃષિનો જીડીપી, આ બધી બાબતો એવી છે જેમાં પરિવર્તન આવે છે. મતલબ કે જે ફેરફાર થાય છે એ બાબતો તમારે કઈ ધરી પર દર્શાવવાની? તો કે વાય ધરી પર. જે ઊભી ધરી છે એના પર ચલ રાશિ દર્શાવવાની છે. અને જે અચલ રાશિ જે ફિક્સ છે, સમયગાળો, વર્ગ, પ્રદેશ, આ બધી બાબતો એવી છે જે ફિક્સ છે, એ તમારે કઈ ધરી પર દર્શાવવું પડશે? તો કે આડી ધરી પર. આડી ધરી એટલે કે એક્સ ધરી પર. મતલબ કે આ બંને ધરી પરની વિગતો તમે શું દર્શાવો છો એ તમારે ધરીની નીચે લખવું પડે છે. કે એક્સ ધરી પર તો કે એક્ઝામ્પલ રૂપે સમયગાળો આપેલો છે અને વાય ધરી પર તો કે વસ્તીનું એક્ઝામ્પલ રૂપે કદ આપેલું છે. મતલબ કે આ તમારે દર્શાવવું પડે છે. ત્યાર પછી ચોથા મુદ્દા તરફ આગળ વધીએ તો ચોથો મુદ્દો છે કે આંકડાકીય માહિતીનો સ્ત્રોત. મતલબ કે જે અનુસૂચિ પરથી તમે આલેખ કે આકૃતિની રજૂઆત કરો છો એ અનુસૂચિ મતલબ કે એ જે આંકડાકીય માહિતી છે એ કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવી છે? મતલબ કે ઘણી બધી બાબતો એવી છે જે આંકડાકીય માહિતી જે છે એ સંસ્થા દ્વારા રજૂ કરવામાં આવતી હોય, અમુક બાબતો છે એ આરબીઆઈ દ્વારા રજૂ કરવામાં આવતી હોય, અમુક છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. મતલબ કે જે આંકડાકીય માહિતીનો ઉપયોગ કરીને તમે આલેખ કે આકૃતિ દોરો છો એના વિસ્તારપૂર્વક દર્શાવતી વખતે ત્યારે તમારે એમાં એનો ઉલ્લેખ કરવો પડે કે આ માહિતી XYZ સંસ્થા દ્વારા રજૂ કરવામાં આવેલી છે.
ક્લિયર? ત્યાર પછી પાંચમો મુદ્દો છે સ્પષ્ટતા. સ્પષ્ટતાની અંદર તમારે એક વસ્તુ ક્લિયર રાખવી પડશે કે અલગ અલગ જે તમે સ્તંભાકૃતિ દોરો છો કે કોઈ પણ આકૃતિ જ્યારે તમે દોરો છો ત્યારે એને અલગ અલગ રંગ કે શેડ દ્વારા વિભાજિત કરવી પડે. સાદી સ્તંભાકૃતિ હોય તો કોઈ પ્રશ્ન નથી, પણ જ્યારે 5x એની સ્તંભાકૃતિ દોરો, વિભાજિત સ્તંભાકૃતિ દોરો કે વૃત્તાંશ આકૃતિ દોરો, ત્યારે તમારે એને અલગ અલગ રંગ કે શેડ દ્વારા પ્રકાશિત કરવું પડે. મતલબ કે સ્પષ્ટપણે દર્શાઈ આવે, ઉપસી આવે કે આ ભાગ છે એ આ જ વસ્તુ દર્શાવે છે. મતલબ કે આકૃતિ કે આલેખ સ્પષ્ટ હોવો જોઈએ કે જેનાથી એ અસરકારક બની શકે. અને ત્યાર પછી છઠ્ઠો મુદ્દો છે કે આંકડાકીય માહિતી ગણવાની રીત અથવા તો પદ્ધતિ. મતલબ કે અમુક આલેખ કે આકૃતિ એવા છે, એક્ઝામ્પલ આપી શકો વૃત્તાંશ આકૃતિ. જ્યારે તમે વૃત્તાંશ આકૃતિ આપો દર્શાવો છો ત્યારે વૃત્તાંશ આકૃતિ દર્શાવતા પહેલાં તમારે એની અમુક ગાણિતિક પદ્ધતિઓ કરવી પડે, ગણતરી કરવી પડે. અને આ ગણતરી તમે એમાં આલેખની અંદર તમારે દર્શાવવી પડે છે. ડાયરેક્ટ અનુસૂચિ પરથી તમે વૃત્તાંશ આકૃતિ દોરી દો તો એ વસ્તુ યોગ્ય નથી. માટે એની પહેલાં ગણતરી દર્શાવો અને ત્યાર પછી એની વૃત્તાંશ આકૃતિ દ્વારા સરળતાપૂર્વક રજૂઆત કરી શકાય છે. તો ટોટલ આપણે 6 મુદ્દા થયા કે જે આલેખ અને આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવા પડે. પહેલો છે કે આલેખ કે આકૃતિના પ્રકારની પસંદગી અને રજૂઆત. ત્યાર પછી બીજો છે સ્કેલ માપ. ત્રીજું છે કે આલેખ અને આકૃતિના એક્સ અને વાય ધરી પરની વિગતો. ત્યાર પછી ચોથું છે આંકડાકીય માહિતીનો સ્ત્રોત. પાંચમું છે સ્પષ્ટતા અને છઠ્ઠું છે આંકડાકીય માહિતી ગણવાની પદ્ધતિ. તો હવે હજી પણ આ પ્રશ્નની અંદર તમને કોઈ મૂંઝવતા પ્રશ્નો છે તો અમારી વેબસાઇટ ઉપરાંત અમારી એન્ડ્રોઈડ એપ્લિકેશનની અંદર તમે અમને રજૂઆત કરી શકો છો.